પ્રાણીઓ અને પક્ષીઓના અનુભવની વાત કરું તો અમારે ત્યાં એક વખત 3 રીંછને લાવવામાં આવેલા. રીંછ અમદાવાદમાંથી ખેલ કરતાં પકડેલા વન વિભાગે અને અમારે ત્યાં લાવ્યા હતા. અમારે ત્યાં લાવ્યા પછી અમારા પાસે પાંજરા નહોતા, એટલે બહાર ઝાડ પાસે બાંધ્યા. અમે જોયું કે એના નાકમાં બહુ જાડી દોરી બાંધીને એને બાંધ્યા છે. એ બિચારું જરાક ખેંચવા જાય તો એને સખત કદાચ દર્દ થતું હશે. એ જોઈને મેં પછી અમારા જે ખાલી પાંજરા હતા એમાં એને મૂકવાની કોશિશ કરી. એની જે પેલી નકેલ જે હતી એ કાઢી નાખી અને એમાં રહેવા લાગ્યા. આ વખતે એક ખાસ બનાવ બન્યો કે જે લોકો એને ખેલ કરાવતા હતા એને ખૂબ જ આમના પ્રત્યે લાગણી હતી, પણ કાયદાના લીધે એને પકડવા પડ્યા હતા, એને અમારી પાસે લઈ લેવા પડ્યા હતા. આ બન્યું ત્યારે એના સ્ત્રી પુરુષો બાળકો બધાએ આખું ટોળું રોજ ત્યાં જોવા આવતું કે અમારું રીંછ કેમ છે, અમારા રીંછને બરાબર ખાવા મળે છે કે નહીં. મને એક વખત અમારા ચોકીદારે કીધું કે આ લોકો સાહેબ ગમે તેમ કરીને આ છોડાવી જવા માટે આવે છે, એટલે અમે એમને અંદર આવવા દઈશું નહીં. અને એમણે એક દિવસ એમને રોક્યા. હું જ્યારે 2 કલાક પછી ત્યાંથી નીકળ્યો ત્યારે બાળકો રડતા હતા. મેં પૂછ્યું કે આ બાળકો કેમ રડે છે? તો કે એ રીંછને જોયા વગર હવે ખાશે નહીં. કેટલી એ રીંછ પ્રત્યે એમની લાગણી હશે એ આપણે સમજી શકીએ.